नमस्कार विद्यार्थी मित्रों, धोरण दस विषय सामाजिक विज्ञान प्रकरण 16 आर्थिक उदारीकरण और वैश्विकीकरण। आजना वीडियो में आप वैश्विकीकरण विषय माहिती मेळवीशुं। वैश्विकीकरण एटले शुं? तो वैश्विकीकरण एटले विश्वनुं एक थवुं। वैश्विकीकरण एटले देशना अर्थतंत्र ने विश्वना अर्थतंत्र साथे जोड़वानी प्रक्रिया, जेना परिणामे विश्वना देशों ने चीज वस्तुओं, सेवाओं, टेक्नोलॉजी और समना प्रवाह सरळताथी प्राप्त थई सके। एटले एक बीजा देशों की चीज वस्तुओं, सेवाओं, टेक्नोलॉजी आप ले करी सके। आम वैश्विकीकरण साथे संकळावाथी घणी बधी बाबतों आपणने जोवा मळे छे कि वैश्विकीकरण सुधाराओ। तो वैश्विकीकरण ने लीधे आंतरराष्ट्रीय व्यापार वधारवा माटे बे देशों वच्चेना आयात निकास में आवता अवरोधों दूर करवा, जुदा जुदा देशों वच्चे मूड़ी हेरफेर पर नियंत्रणों दूर करवा, जुदा जुदा देशों वच्चे टेक्नोलॉजी हेरफेर पर नियंत्रणों दूर करवा, जुदा जुदा देशों वच्चे श्रमिकों की हेरफेर पर नियंत्रणों दूर करवा। आम वैश्विकीकरण ने लीधे बे देशों वच्चे आयात निकास अवरोधों दूर करवा, मूड़ी हेरफेर नियंत्रणों दूर करवा, टेक्नोलॉजी हेरफेर नियंत्रणों दूर करवा और बे देशों वच्चे श्रमिकों की हेरफेर नियंत्रणों दूर करवा जेवा सुधाराओ आपणने जोवा मळे छे। हवे वैश्विकीकरण की असरो एटले कि वैश्विकीकरण लाभ और गैरलाभ, आ रीते पण आ प्रश्न आपणने पूछाय छे। तो वैश्विकीकरण ने लीधे कया लाभ थाय छे? तो देश में विदेशी मूड़ीरोकाण ने प्रोत्साहन मळे छे, विकसित देशों में उत्पन्न थती चीजवस्तुओ सरळताथी विकासशील देश ने मळी रहे छे। भारत जेवा विकासशील जे देशों छे तेने आंतरराष्ट्रीय स्पर्धा में टकी रहेवानी क्षमता प्राप्त करे छे। भारतनी निकासोना प्रमाण में वधारो थयो छे, देश में आर्थिक विकासना दर में पण वधारो थयो छे। तो आपणने आ लाभ जोवा मळे छे, ए रीते घणा गैरलाभ पण जोवा मळे छे वैश्विकीकरणना। કે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે ભારતમાં ગરીબીનું પ્રમાણ ખૂબ જ વધારે છે, તો વૈશ્વિકીકરણથી આપણે ગરીબી અને બેરોજગારીની જે સમસ્યા હલ કરવા માટે જે સફળતા મળવી જોઈએ તે ધારી સફળતા પ્રાપ્ત કરી શક્યા નથી। બીજું, વિકાસશીલ દેશોને નિકાસ વૃદ્ધિની અપેક્ષિત લાભો પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થયા નથી। એટલે આપણે જે વસ્તુની નિકાસ કરીએ છીએ એના લાભ આપણને પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત નથી થયા। વૈશ્વિકીકરણનો લાભ મોટા ઉદ્યોગોને વધારે મળ્યો, જ્યારે નાના ઉદ્યોગોને ઓછો મળ્યો। નિકાસોના પ્રમાણ કરતાં આયાતોનું પ્રમાણ વધી ગયું। આપણી મુખ્ય નિકાસ પેદાશો કૃષિ પેદાશ છે, તેની આવક ઓછી પ્રાપ્ત થઈ, જ્યારે આયાતો છે એ ઉદ્યોગો માટેના યંત્રોની આયાત કરીએ જેનો ખર્ચ વધી જાય છે। એટલે આયાતનું પ્રમાણ વધ્યું, નિકાસનું પ્રમાણ ઘટ્યું, પરિણામે દેશમાં વિદેશી દેવાના પ્રમાણમાં પણ વધારો થયો, આવક અને સંપત્તિની વેચણીમાં અસમાનતા જોવા મળી। આમ આપણને આ ગેરલાભો જોવા મળે છે। ત્યાર પછી આપણે જોઈએ વિશ્વ વ્યાપાર સંગઠન। વિશ્વ વ્યાપાર સંગઠન, તો વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના યુએને કરી છે, યુએન એટલે સંયુક્ત રાષ્ટ્ર સંઘ, અને જેને જે યુએનના જે સભ્ય દેશોએ છે 1995 વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરી, અને આ સંસ્થાનું વડું મથક સ્વિટ્ઝર્લેન્ડના જીનીવા શહેરમાં આવેલું છે, જેને વિશ્વ વ્યાપાર સંગઠનને ઇંગ્લિશમાં WTO કહેવાય છે, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એનું ફૂલ ફોર્મ છે, અને તેનું મુખ્ય મથક સ્વિટ્ઝર્લેન્ડના જીનીવા શહેરમાં આવ્યું છે। હવે આ વિશ્વ વ્યાપાર સંગઠનના ઘણા બધા ધ્યેયો નક્કી કર્યા છે, ધ્યેયોને ધ્યાનમાં રાખી ઘણા બધા કાર્યો નક્કી કરવામાં આવ્યા છે। તો વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો, આંતરરાષ્ટ્રીય વ્યાપાર પરના અવરોધો દૂર કરવા, વિદેશી વ્યાપાર માટે દેશના ઉદ્યોગોને અપાતું સંરક્ષણ દૂર કરવું, વૈશ્વિક વ્યાપાર નીતિ અને દેશની આર્થિક નીતિ બંને વચ્ચે સંકલન સાધવું, એટલે આપણે વૈશ્વિક ક્ષેત્રે જે વ્યાપાર કરીએ છીએ તેમાં આપણે આર્થિક બાબતોને ધ્યાનમાં રાખીને વ્યાપાર કરવો, વિશ્વમાં ઉદ્ભવતા વ્યાપારી ઝઘડાઓનું નિરાકરણ કરવું, આ ધ્યેયને ધ્યાનમાં રાખી અને વિશ્વ વ્યાપાર સંગઠને ઘણા બધા કાર્યો કર્યા છે। એ કાર્યની અંદર પહેલું છે કે બહુરાષ્ટ્રીય વ્યાપાર અંગેના કરારો માટે જરૂરી માળખાની રચના કરવી અને તેનો અમલ કરાવવો, એટલે કે વિશ્વ વ્યાપાર સંગઠનનું પહેલું કાર્ય છે આપણે ઘણા બધા દેશો સાથે વ્યાપાર કરવાનો છે, તો એ વ્યાપાર માટે જે કરારો કરવાના છે તો એ કરારો માટે ધ્યાનમાં રાખવાના મુદ્દાનું એક માળખાની રચના કરવી અને તેનો ચુસ્તપણે બધા જ રાષ્ટ્રો પાસે અમલ કરાવવો। બહુરાષ્ટ્રીય વ્યાપાર માટે થયેલ ચર્ચા વિચારણા અને વાટોઘાટો માટે ફોરમ તરીકેની કામગીરી, એટલે કે ચર્ચા માટેનું સ્થાન નક્કી કરવું, જ્યારે કોઈ બહુરાષ્ટ્રીય વ્યાપારને લગતી ચર્ચા વિચારણી અને વાટોઘાટો ક્યાં કરવો એના માટેની એક અદાલત, એના માટેનું એક સ્થાન નક્કી કરવું। ભેદભાવહીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને ઉત્તેજન આપે છે, તે ભેદભાવહીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને તરીકેની કામગીરી, વાટોઘાટો ફોરમ તરીકેની કામગીરી બજાવે, એટલે કે જો ભેદભાવહીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને
ઉત્તેજન આપે છે. તો આ જે વિશ્વ વેપાર સંગઠન છે એ ભેદભાવ વગર દેશ દેશ વચ્ચે વ્યાપાર થાય એ પ્રવૃત્તિને ઉત્તેજન આપે છે. પોતાની રાષ્ટ્રીય નીતિને અનુસરતા હોય એવા બધા સભ્ય દેશોના વ્યાપારનું તે અવલોકન કરે છે. એટલે ઘણા રાષ્ટ્રો પોતાની રાષ્ટ્રીય નીતિને અનુસરતા હોય તેવા સભ્ય દેશોના વ્યાપારનું અવલોકન કરે છે યુએન, અને તેમાં જરૂરી સુધારા વધારા લાગે તો સુધારા વધારા. આ રીતનું સંયુક્ત રાષ્ટ્ર એટલે વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરી આ કાર્યો હાથ ધરવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયા લાભો થવાની સંભાવના છે. આ રીતે ક્વેશ્ચન પૂછાય. આ ક્વેશ્ચન છે આપણે ભવિષ્યકાળમાં લખીશું કે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો 0.5% હતો. વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો 0.5% હતો. આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થવાથી દેશની નિકાસોમાં જંગી વધારો થવાથી પરિણામે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો 0.5% વધીને 1% પણ વધારે થયો છે. એટલે આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં જોડાવ્યાથી ભારતને નિકાસોનો વધારો થયો છે અને પરિણામે આજે વિશ્વ વ્યાપારની અંદર હિસ્સો ભારતનો 1% વધારે થયો છે. ભારતમાં કાપડ તેમજ તૈયાર વસ્ત્રોની નિકાસોમાં વધારો થશે. વિકસિત દેશો તેમજ કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જગતો વગેરે નાબૂદ કરશે. વિકસિત દેશો છે એ કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જગતો નાબૂદ કરશે. એટલે તૈયાર વસ્ત્રો છે એની નિકાસમાં વધારો થશે, કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જગતો નાબૂદ કરશે. તેથી ભારત જેવા વિકાસશીલ દેશોની કૃષિ પેદાશોની નિકાસોમાં વધારો થશે. એટલે કૃષિ પેદાશોની નિકાસોમાં વધારો થશે. દેશની નિકાસો વધવાથી આયાત પરનું દબાણ હળવું થશે, જેથી વિદેશી મૂડીરોકાણમાં વધારો થશે. આમ વિશ્વ વેપાર સંગઠનમાં જોડાવાથી ભારતને આ પ્રકારના લાભો થશે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.